ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. આજે આપણે શીખીશું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવાના દાખલા. ગઈકાલે આપણે આ જ પદ્ધતિ ઉપર દાખલા ગણેલા હતા. હજુ પણ તમને કંઈ ક્વેરી હોય તો સમજી લેજો. આજે વિદ્યાર્થી મિત્રો ફરીથી એ જ દાખલામાં તમને આજે સમજાવવા જઈ રહ્યો છું, બરોબર. અને સ્વાધ્યાય 6.4 નો પ્રશ્ન નંબર 1 છે અને પ્રશ્ન નંબર 2 ખાસ એ સૂચના કે પ્રશ્ન નંબર 2 તમારે જાતે ગણતરી કરવાની છે. જે આપણે ગઈકાલે નો પહેલો ટોપિક સ્ટડી કર્યો હતો એ ટોપિક પ્રમાણે જ પ્રશ્ન નંબર 2 ની ગણતરી કરવાની છે. અને આજની પીડીએફ પણ એ પીડીએફ સાથે જ હતી, બરોબર. હોમવર્કના ફોલ્ડરની અંદર ગણિતની પીડીએફ છે, એની અંદર આ બધા જ દાખલા લખેલા હશે, બરોબર. એમાંથી જ આ વર્ક લખવાનું રહેશે. હવે આજે જોઈએ કે સ્વાધ્યાય 6.4 પ્રશ્ન નંબર 1 નીચે આપેલી સંખ્યાઓનું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. તો 2304 નું ભાગાકારની રીતે આપણે વર્ગમૂળ શોધવાનું. તો 2304 તો પહેલા લખીએ ભાગાકારની રીતે 2304. એમાં એકમના સ્થાનથી બે અંકની જોડી બનાવતા જઈએ. એટલે આપણે એકમના સ્થાનથી બે અંકની જોડી બનાવી, બરોબર. તો પહેલી જોડી કઈ છે? 23 ની જોડ છે. તો 23 કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે આવે? તો 16 અને 25. તો સૌથી નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? 16. તો 16 કોનો વર્ગ છે? 4 નો. તો 4 વડે ભાગ ચાલશે. ચોકે ચોકે 16 માઈનસ 23 માંથી 6 જાય તો 7. એટલે અહીંયા 704, બરોબર. 4 ના ડબલ કરીએ, 4 + 4 એટલે 8. તો હવે આપણે અહીંયા એવી સંખ્યા મૂકવાની કે 704 જવાબ આવે. તો આપણે એવી કઈ સંખ્યા હશે કે જેનો 704 જવાબ આવે? તો અહીંયા એકમનું સ્થાન જોવાનું, 4 અને અહીંયા 4, 2 અથવા 8 આવી શકે, બરોબર. 2 મૂકીએ તો 2 દુ 4, બરોબર. 2 દુ 4 બરોબર. 2 દુ 4 મૂકીએ તો પછી 4 8 દુ 16, તો એ તો આવી જ ન શકે. એટલે 8 મૂકીએ તો 88 18 88 18 64 64 નો 4 વધી પડી 6 88 64 64 ને 6 70 એટલે શેષ 0 બચી, બરોબર. તો 2304 નું વર્ગમૂળ કેટલું આવશે? 48. ફરીથી સમજીએ આ દાખલો. 2304 નું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવાનું છે. તો એકમના સ્થાનથી પહેલા તો અંકની જોડી બનાવો. તો 0 4 અને 23 ની જોડી બનાવી. આપણે જેમ ભાગાકારના દાખલા ગણીએ એ રીતના જ ગણવાના છે, પણ થોડીક મેથડ અલગ છે, બરોબર. બબેની જોડી બનાવી તો એમાં સૌપ્રથમ જોડી કઈ છે? 23. તો 23 કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે આવે? તો 16 અને 25 ની વચ્ચે આવે, બરોબર. તો એમાં આ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે આવે. તો એમાં 23 થી નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? તો 16 છે. તો 16 કોનો વર્ગ છે? 4 નો. એટલે 4 વડે ભાગ ચાલે. તો ચોકે ચોકે 16, 23 માંથી 16 ગયા તો 7 / 4. આ જોડ આખી નીચે આવશે એટલે 704 થયા, બરોબર. તો હવે કઈ સંખ્યા વડે ભાગ ચાલે? તો આ 4 ને પહેલા ડબલ કરી દેવાના, 4 + 4 એટલે 8 થયા. હવે 8 ની સાથે એકમના સ્થાન પર આપણે એવી સંખ્યા મૂકવાની કે આખી સંખ્યા સાથે એ સંખ્યા ગુણાય તો આ જવાબ આવે. એટલે અહીંયા 8 મૂકીએ તો 88 88 704 એટલે 00 આવે. હવે અહીંયા તમને એવો સવાલ ઘણી વખત થાય કે સર અહીંયા 8 જ કેમ લીધો? સરને ખબર કેવી રીતના પડી કે અહીંયા 8 જ આવે? તો આનો એકમનો અંક જોવાનો 4. તો 1 થી 10 ના વર્ગમાં એકમનો અંક 4 કોનો છે? આ 4 અને અહીંયા 4 છે, બરોબર. તો કઈ બે સંખ્યાનો વર્ગ છે? 2 નો અને 8 નો. તો એક વખત 2 મૂકો તો 82 દુ કેટલા થાય? ન થાય કોઈ દિવસ, બરોબર. 82 દુ 704 થશે નહીં, કેમ કે 164 જ થાય, બરોબર. હવે 88 8 કેટલા થાય? તો 704 એટલે 00 શેષ બચી. ભાગફળ શું આવ્યું? 48. તો એ આપણું શું થયું? વર્ગ. સેમ એવું અહીંયા જોશું બીજો દાખલો. તો 4489 નું વર્ગમૂળ શોધવાનું છે, બરોબર. 4489 નું વર્ગમૂળ શોધવાનું. તો પહેલા તો આપણે બબેની જોડી બનાવવાની. તો પહેલા પાછળથી સ્ટાર્ટ કરવાનું એકમના સ્થાનથી. તો બબેની જોડી બનાવી, 89 ને 44 ની જોડી બનાવી. 44 આપણે જોવાનું કઈ બે સંખ્યા વચ્ચે આવે, કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે આવે? તો 36 અને 49. તો 44 થી નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? 36. તો 36 કોનો વર્ગ છે? 6 નો વર્ગ છે. તો 6 વડે ભાગ ચાલશે. 6 × 6 36. હવે 44 માં 36 જાય તો 8 બચે એટલે 89 બેઠા, આખી જોડી નીચે આવશે, બરોબર. 8 બચ્યા. હવે આને કઈ સંખ્યા વડે ભાગ ચલાવવાનો? તો આ 6 ના ડબલ કરવાના, કેટલા? 12. હવે અહીંયા બે અંક થઈ ગયા. તો હવે આપણે અહીંયા એવી સંખ્યા મૂકવાની
કે આખી સંખ્યા જે બને એની સાથે એ સંખ્યાનો ગુણાકાર કરતા 889 આવે. તો અહીંયા 9 છે તો 3 પૂર્ણ વર્ગ સંખ્યામાં એકમ 9 અને 9 7 અને 3 ની વર્ગવાળી સંખ્યામાં આવે એટલે એક વખત 3 મૂકો બરોબર તો 43 9 અને 3 દુ 6 અને 3 369 આવે તો એ તો આવશે ને એટલે 7 મૂકીએ તો 7 વડે ભાગ ચાલશે 127 સત્તા 889 થાય બરોબર 127 સત્તા 889 થાય એટલે શેષ કેટલી વચ્ચે 0 માટે 4489 નું વર્ગમૂળ 67 થાય બરોબર. ફરીથી સમજીએ આ જ દાખલો 4489 નું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવાનું છે તો એકમના સ્થાન ઉપરથી પહેલા બબે ની જોડી બનાવો બનાવી 89 44 ની જોડી બની. હવે માં જે પહેલી જોડી છે ઈ કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વડે ની વચ્ચે આવે તો 36 અને 49 ની વચ્ચે આવે. તેમાં સૌથી 44 થી નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ 36 બરોબર તો 36 છે 36 કોનો વર્ગ છે 6 નો તો 6 વડે ભાગ ચાલશે 6 6 36 એટલે 6 વડે ભાગવાનું 6 વડે ગુણવાનું હવે 6 36 6 નો વર્ગ લખો 36 આવ્યો 44 ભાગ્યા 36 એટલે કે આમાં ભાગાકાર કરીએ ને ઈ ઘડિયાથી ભાગાકાર નથી કરવાનો ભાગવાનું પણ પૂર્ણ વર્ગ સંખ્યા વડે જ ભાગવાનું એટલે 6 ગુણ્યા 6 36 44 માં 36 ગયા તો 8 આ જોડી આખી નીચે આવશે 889 બરોબર. તો હવે 889 કઈ સંખ્યા વડે ભાગશું તો આ 6 ના ડબલ કરો 12 થયા 12 હવે અહીંયા એકમના સ્થાન ઉપર આપણે એવી સંખ્યા લાવવાની કે જે આખી સંખ્યા બને અને ઈ સંખ્યાને આ સંખ્યા સાથે ગુણતા 889 આવે એટલે અહીંયા તમે એમ થતું હશે હવે અહીંયા કઈ સંખ્યા વડે ગુણીએ તો જો જેને આ પદ્ધતિ ખબર ન પડે એકમના અંકવાળી એને તો 1 થી 9 એકડા ગુણવા જ પડે બરોબર. પણ જેને આ થિયરી મોઢે છે કે એકમનો અંક 9 છે તો કઈ સંખ્યા આવે 3 અને 7 આવે બરોબર 3 અને 7 તો એક વખત 3 મૂકો અથવા એક વખત 7 મૂકો ડાયરેક્ટ બે સંખ્યા વડે ગુણવું પડે એટલે 103 વડે ગુણો તો 300 નો ગુણોત્તર આવે અને 7 વડે ગુણો તો 889 આવે એટલે 127 ગુણ્યા 7 889 થાય 0 0 શેષ બચે એટલે ભાગ ન ચાલે આવે તો 4489 નું વર્ગમૂળ 67 થાય. એવો જ દાખલો આપણે ત્રીજો જોઈએ 3481 નું ભાગાકારની રીતે આપણે વર્ગમૂળ શોધવાનું છે તો 3481 ની લખ્યા હવે એની જોડી બનાવો એકમના સ્થાનથી તો આ 1 અને 8 ની પછી 4 અને 3 ની બે જોડી બની ગઈ. હવે આ 34 કઈ બે સંખ્યા વચ્ચે આવે તો 25 અને 36 34 કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે આવે તો 25 અને 36 તો 34 કરતા નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ તો 25 એ કઈ સંખ્યાનો વર્ગ છે 5 નો તો 5 ગુણ્યા 5 25 બરોબર 34 માંથી 25 જાય તો 9 અને 81 ની જોડી નીચે આવશે 5 નો વર્ગ 10. હવે અહીંયા 1 છે તો 1 પૂર્ણ વર્ગમાં સંખ્યામાં 1 અને 1 છે તો 1 વડે તો હાલે નહીં કેમ કે 10 એકા 10 તો ભાગ તો ચાલે ને એટલે 9 વડે ચાલે તો અહીંયા 9 981 થાય 109 અહીંયા જે સંખ્યા વડે ગુણો ને એ અહીંયા ઉપર ભાગફળમાં પણ મુકાશે ભાગફળમાં મૂકેલી સંખ્યા અને પછી જે આપણે આખી સંખ્યા બની એની સાથે ગુણાકાર કરવાનો એ ગુણાકાર આવે એ અહીંયા મૂકવાનો એટલે 981 માંથી બાદ કરતા 0 0 શેષ બચે કેમ કે 109 ગુણ્યા 9 કરો તો 981 થાય કે 9 9 81 બરોબર 0 નો ભાગ ન ચાલે એટલે 8 નીચે જ આવશે અને 9 એકા 9 બરોબર એટલે 3481 નું વર્ગમૂળ 59 આવે બરોબર. સેમ આવો બીજો દાખલો જોઈએ તો 529 નું વર્ગમૂળ શોધવાનું તો હવે અહીંયા તમે જો 529 માં એકમ નામથી આપણે જોડી બનાવીએ તો 9 અને 2 ની જોડી બની 5 એક જ સંખ્યા છે તો એકલી જ રહેશે. હવે 5 કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે આવે તો 4 અને 9 તો 5 થી નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ 4 4 કોનો વર્ગ 2 નો તો 2 વડે ભાગ ચાલશે 2 દુ 4 5 માં 4 જાય તો 1 હવે 29 ની જોડી નીચે આવશે 2 ના ડબલ કરીએ 4 આ 2 ના ડબલ કર્યા 4 હવે આપણે અહીંયા કઈ સંખ્યા મૂકશું તો 3 મૂકશું બરોબર 43 તાલી 129 કેમ કે 43 નો 3 ચોક 12 બરોબર 43 તાલી શેષ 0 એટલે 529 નું વર્ગમૂળ કેટલું થાય તો 23 થાય. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો?
બરોબર, સમજ પડી વિદ્યાર્થી મિત્રો? હજુ પણ આપણે આવા 3 દાખલા ગણીએ છીએ, બરોબર? હજુ પણ ડાઉટ હોય તો અહીંયા ક્લિયર કરી લેજો. આ લાસ્ટ 3 દાખલા છે, પછી આની પછીના જે પાછળના 5 દાખલા છે તમારે જાતે ગણતરી કરવાની રહેશે, બરોબર? તો હવે આપણે પાંચમો દાખલો જોઈએ કે 3249 નો આપણે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. તો સૌપ્રથમ આમાં તો પહેલા શું કરવાનું, એકમના સ્થાનથી બબ્બેની જોડી બનાવો. પહેલા 49 અને 32 ની જોડી બની, એકમના સ્થાનથી જોડી બનાવવાનું ચાલુ કરવાનું, બરોબર? હવે જે પહેલી જોડી છે 32, તો 32 કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે આવે? તો 32, 25 અને 36 વચ્ચે. તો 32 કરતા નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? તો 25. તો 25 કોનો વર્ગ છે? 5 નો. તો 5 વડે ભાગ ચાલશે, 25 25, એટલે 32 માંથી 25 ગયા તો 7 બચ્યા. હવે આખી જોડી નીચે આવશે 49, બરોબર? તો 749 નો કોના વડે ભાગ ચાલશે? તો 5 ના ડબલ કરવાના, એટલા 10, બરોબર? 10 થયા. તો હવે આપણે અહીંયા એકમનું સ્થાન 9 છે, તો એક 7 વડે ભાગ ચાલશે અને એક 3 વડે. તો 3 વડે તો ભાગ ચાલશે ને, 10 તાલી 30 એટલે 143, એટલે 43 9 એટલે 309 જ થાય. એટલે આપણે અહીં 7 વડે ભાગ ચાલશે, 107 7 749 થાય, બરોબર? માટે શેષ 0 બચી, એટલે 3249 નું વર્ગમૂળ 57 થાય, બરોબર? તો 107 ગુણ્યા 7 કરો તો 749 થશે, બરોબર? એટલે શેષ કેટલી બચી? 57. ફરીથી સમજીએ, 3249 નું વર્ગમૂળ શોધવાનું. તો પહેલા તો જોડી બનાવવાની એકમના સ્થાનથી, એટલે આ બેની જોડી પછી આની જોડી. હવે જે પહેલી જોડી છે એ કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે આવે? તો 25 અને 36 વચ્ચે 32 આવે, બરોબર? તો 32 કરતા નાની કઈ સંખ્યા? 25. 25 કઈ સંખ્યાનો વર્ગ? તો 5 નો. તો 5 નો એટલે 5 ગુણ્યા 5 એટલે 25, 32 માંથી 25 ગયા તો 7 બચ્યા. હવે 49 ની જોડી નીચે આવશે. હવે એનો ભાગ કઈ સંખ્યા વડે ચાલે? તો 5 ના ડબલ કરો તો કેટલા થયા? 10. 5 + 5 એટલે 10. હવે અહીંયા આપણે એવી સંખ્યા મૂકવાની કે એ સંખ્યાનો આખી બનતી સંખ્યા સાથે ગુણાકાર કરતા જવાબ 749 આવે, તો 7 મૂકવાનો. હવે તમને એવો સવાલ થતો હશે 7 કેવી રીતના મૂકવું? તો આપેલી સંખ્યાનો એકમ નામ જુઓ 9, તો અહીંયા એક 9 છે, અહીંયા 9 આવે એકમના સ્થાન પર. તો એ કઈ સંખ્યાનો વર્ગ છે? 3 નો અને 7 નો. તો એક વખત 3 મૂકો ને એક વખત 7 મૂકો. તો 3 મૂકીએ તો 309 આવે અને 7 મૂકીએ તો 749 આવે, એટલે 107 ગુણ્યા 7 749, શેષ 0 બચી, એટલે 3249 નું વર્ગમૂળ 57 થાય. છઠ્ઠો દાખલો જોઈએ તો 1369, પાછળથી જોડી બનાવી 69 અને 13 ની જોડી બની. હવે તે કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે આવે? તો 9 અને 16, બરોબર? તો 9 અને 16 નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? 13 થી. તો 9 કોનો વર્ગ છે? 3 નો. તો 43 9, બરોબર? 43 9 તો કેટલા બચશે? 4 બચે. 469 13 માંથી 9 જાય તો 4 બચે, બરોબર? હવે 3 ને ડબલ કરીએ તો 6. હવે અહીં આપણે એવી સંખ્યા મૂકવાની કે 469 આવે. તો આપણે અહીંયા 9 છે, તો 9 અહીંયા પણ છે, 9 અહીંયા છે. તો એકોનો વર્ગ છે? 3 નો અને 7 નો. તો એક વખત 3 મૂકો તો 109 3 9 189 આવે, એટલે 3 તો આવશે જ નહીં. 7 મૂકીએ તો 67 7 કેટલા આવશે? 67 7 તો 469 શેષ 0 બચી, બરોબર? એટલે 1369 નું વર્ગમૂળ કેટલું થાય? 37 થશે. કેમ? 37 49 નો 9 વધી પડી 4 6 7 42 ને 4 46 469 એટલે કેટલું મળે? 37. તે જ રીતે હવે આપણે જોઈએ 576 નો વર્ગમૂળ શોધીએ. 576 નો વર્ગમૂળ શોધવાનું તો પહેલા તો પાછળથી બબ્બેની જોડી બનાવો. પાછળથી જોડી બનાવવાની બબ્બેની, બરોબર? 576 5776 છે તો પહેલા 76 ની જોડી બની. બબ્બેની જોડી હોવી જોઈએ, બે થી વધારે નહીં, બરોબર? અને એક સંખ્યા હોય તો એક રાખવાની. અહીંયા 2 છે, અહીંયા પણ 2 છે. તો હવે 57 કયા બે પૂર્ણ વર્ગ સંખ્યાની વચ્ચે આવે? 57 49 અને 64 ની વચ્ચે. તો 57 થી નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? 49. 49 કોનો વર્ગ? 7 નો. તો 7 વડે ભાગ ચાલશે, 7 7 49. તો 8 બચ્યા. કેટલા બચ્યા? 8 અને 76 નીચે આવશે.
7 નો ડબલ કરીએ 44 બરોબર. અહીંયા 6 છે તો 6 વાળો પૂર્ણાંક સંખ્યાનો એકમનો 6 અહીંયા છે તો 6 વડે ભાગ ચાલશે. એક જ સંખ્યા છે તો 146 6 876 બરોબર. શેષ કેટલી વચ્ચે 0 માટે 5776 નું વર્ગમૂળ કેટલું બચે તો 76. જે ભાગફળ મળે એ આપણું વર્ગમૂળ થાય. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આ દાખલાઓની પીડીએફ મેં ગયા વીકમાં એટલે કે પરીક્ષા પહેલા શુક્રવારે આ પીડીએફ તમને મોકલી દીધેલી છે હોમવર્કના ફોલ્ડરની અંદર. એની અંદર તમારે જોઈને ગણતરી કરવાની રહેશે.